નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે કરંટ અફેરની ઈ-બુક મેળવી શકશો। આ ઉપરાંત લેક્ચરની પીપીટીની પીડીએફ મળશે। ઉપરાંત તમને વર્તમાન પત્રિકાઓ છે બરાબર, એની પીડીએફ મળશે, જેની તમે પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો। વર્તમાન પત્રિકામાં માત્ર 2 પેજની અંદર તમામ કરંટ અફેર સેટ કરી દેવામાં આવે છે। આ ઉપરાંત તમે કરંટ અફેરની ટેસ્ટ છે એ પણ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપી શકશો। બધી જ વસ્તુ છે તમે એમાં એક્સેસ કરી શકશો। શરૂ કરીએ આજના 22 ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સ્ટેટિસ્ટિકલ એન્ડ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય એમના દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે ભારતમાં મહિલા શ્રમ ભાગીદારી દર છે એ કેટલો રહ્યો છે? તો આ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય છે એમણે આ આંકડા જાહેર કર્યા છે। એના અંતર્ગત છે મહિલા શ્રમ ભાગીદારી દર છે એ ભારતમાં રહ્યો છે 37%, બરાબર। તો આન્સર આવશે 37%। તો હાલમાં જ છે આ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય દ્વારા આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેના અંતર્ગત છે મહિલા શ્રમ ભાગીદારી દર છે એ 37% રહ્યો છે। આ ઉપરાંત શહેરી ક્ષેત્રોની અંદર મહિલાનો ભાગીદારી દર જોવા જઈએ તો એ 25 શહેરી ક્ષેત્રની અંદર મહિલાનો ભાગીદારી દર જોવા જઈએ તો એ 25.4% છે, બરાબર। અને ગ્રામીણ ક્ષેત્રમાં જોવા જઈએ તો મહિલાનો ભાગીદારી દર છે 41.5% છે। તો શહેરીમાં થોડોક ઓછો છે, ગ્રામીણ ક્ષેત્રમાં છે મહિલાનો ભાગીદારી દર વધારે છે, બરાબર। આ બધું ઇકોનોમીના સંદર્ભમાં પણ જીપીએસસીમાં અહીંથી ક્વેશ્ચન નીકળી શકે છે। તો જે ઇકોનોમીની અંદર જે આંકડાઓ આપવામાં આવે છે એના સંદર્ભમાં પણ અહીંથી ક્વેશ્ચન નીકળી શકે છે, બરાબર। બાકી વર્ષ 2017-18માં જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે છે મહિલા શ્રમ બળ ભાગીદારી દર છે એ 17-18માં 23.3% રહેલો હતો, બરાબર। તો આ પણ આપણે યાદ રાખીશું। બાકી આ જે આંકડા છે એ 22-23 માટેના છે, તો એને પણ આપણે યાદ રાખીશું। બાકી પુરુષોનો બેરોજગારી દર છે એ સ્ટેટિસ્ટિકલ મંત્રાલય પ્રમાણે છે 3.3% રહ્યો છે। મહિલા બેરોજગારી દર છે એ 2.9% રહ્યો છે। ગ્રામીણ ક્ષેત્રોની અંદર બેરોજગારી દર છે એ 2.4% છે અને શહેરી ક્ષેત્રમાં 5.4% છે। આ દરેક બેરોજગારી દરના આંકડા છે એ પણ આપણે યાદ રાખીશું। આ ઓક્ટોબર 2023 દરમિયાન ડિક્લેર કર્યા છે સ્ટેટિસ્ટિકલ મંત્રાલય। હાલમાં જ સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર આનાથી હાલમાં જ સન્માનિત કર્યું છે માઇકલ ડગલસને। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। તો માઇકલ ડગલસ, બરાબર, એમને આ છે માઇકલ ડગલસ, એમને 2 વખત છે ઓસ્કર એવોર્ડ મળેલો છે, બરાબર। ઓસ્કર એવોર્ડ કેટલી વાર મળ્યો છે? તો કે 2 વખત, ઓકે। તો એમને હવે સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર આપવામાં આવશે 2023માં જ્યારે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ થશે ત્યારે। તો આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ છે એનું કેટલામી આવૃત્તિ છે? તો કે 54મી આવૃત્તિની અંદર છે આ પુરસ્કાર એમને આપવામાં આવશે, ઓકે। આનું આયોજન ક્યાં થવાનું છે? તો કે ગોવામાં। મોટે ભાગે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ છે એનું આયોજન ગોવામાં જ થતું હોય છે, તો અહીંયા ગોવામાં આનું આયોજન થશે, ઓકે। 1999થી છે જ્યારે 30મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ હતો ત્યારે આ સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર છે એની શરૂઆત કરવામાં આવી હતી। અને આ સૌથી પહેલો જે પુરસ્કાર છે, બરાબર, એ બર્નાર્ડો બર્તોલુચીને આપવામાં આવેલો હતો। તો આ કોને આપવામાં આવે? જેમણે ફિલ્મ સિનેમા ક્ષેત્રની અંદર અભૂતપૂર્વ યોગદાન આપેલું હોય એવા અભિનેતાઓને આ પુરસ્કાર આપવામાં આવે છે, સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર। 1999માં સૌથી પહેલી વખત આપવામાં આવ્યો હતો એ બર્નાર્ડો બર્તોલુચીને મળેલો હતો। બાકી માઇકલ ડગલસને 2 વખત ઓસ્કર પુરસ્કાર પણ મળેલા છે। હાલમાં જ સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટી આમની જોડી છે એ BWF રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવનાર સૌથી પહેલી ભારતીય જોડી બની ગઈ છે। તમારે કહેવાનું એટલું છે કે આ કઈ રમતના ખેલાડી છે બંને? તો બંને
બેડમિન્ટનના ખેલાડી છે? તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ બંનેની જોડી છે સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી. બંને જોડીએ BWF રેન્કિંગ, બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન, આની રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવ્યું છે અને આ સૌથી પહેલી ભારતીય જોડી બની ગઈ છે કે જેણે આમાં ટોચનું સ્થાન મેળવેલું હોય. આ જોડીને લોકો સતચી નામથી પણ ઓળખે છે. તો સાત્વિકમાંથી સત અને ચિરાગમાંથી ચી, એમ સતચી નામથી આ જોડી છે આ વિશ્વની અંદર પ્રખ્યાત છે. કયા કયા ટાઇટલ જીત્યા છે? ઇન્ડિયન ઓપન, ફ્રેન્ચ ઓપન, સ્વિસ ઓપન, ઇન્ડોનેશિયા ઓપન અને કોરિયા ઓપન. આ બધી જ ટુર્નામેન્ટોના ટાઇટલ બંનેની જોડીએ જીત્યા છે. બાકી થોડીક વાત હવે બેડમિન્ટનની આવી છે તો ભારતના બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયા એના અધ્યક્ષ અત્યારે કોણ છે? હેમંતા બિસ્વા શર્મા. આ હેમંતા બિસ્વા શર્માને શું કામ આપણે યાદ રાખવાના છે? તો કે એ વર્લ્ડ બેડમિન્ટન ફેડરેશન છે એની પરિષદમાં સદસ્ય તરીકે કુલ 4 વર્ષ માટે નિયુક્ત થયા છે. તો 4 વર્ષ માટે એમની પસંદગી થઈ છે વર્લ્ડ બેડમિન્ટન ફેડરેશનમાં. 2025 સુધી તે આના સદસ્ય રહેશે. બરાબર, હેમંતા બિસ્વા શર્મા. અને ભારતની અંદર જે બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે બરાબર, એના પ્રેસિડેન્ટ એટલે કે અધ્યક્ષ પણ છે. બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન અથવા તો વર્લ્ડ બેડમિન્ટન ફેડરેશન આની સ્થાપના 2006માં થઈ. મુખ્ય મથક મલેશિયામાં આવેલું છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે 40 વર્ષ બાદ ક્રૂઝ સેવા એટલે કે નૌકા સેવાની શરૂઆત થઈ છે? તો ભારત અને શ્રીલંકા વચ્ચે આ સેવાની શરૂઆત થઈ છે. તો આન્સર આવશે શ્રીલંકા. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને શ્રીલંકા વચ્ચે છે 40 વર્ષ બાદ ક્રૂઝ સેવાની શરૂઆત થઈ છે. બરાબર, કયા સ્થળેથી ભારતમાં આ ક્રૂઝ સેવાની શરૂઆત થઈ છે? તો ભારતના તમિલનાડુ રાજ્યમાંથી નાગાપટ્ટિનમ નામનું સ્થળ છે. આ નાગાપટ્ટિનમમાંથી શ્રીલંકાનું કાંકે સંતુરાય, આ બંને જંકશન વચ્ચે છે બરાબર આ ક્રૂઝ સેવા ચાલશે. નાગાપટ્ટિનમ તમિલનાડુમાં છે અને શ્રીલંકાનું કાંકે સંતુરાય, તો બંને જંકશન વચ્ચે આ ક્રૂઝ સેવા ચાલશે. આ પ્રકારની ક્રૂઝ સેવા અગાઉ 1980 આસપાસ શરૂ હતી, પણ 1980માં આ ટાઈપની જે ક્રૂઝ સેવા છે ભારત અને શ્રીલંકા વચ્ચેની બરાબર એના ઉપર પ્રતિબંધ લગાડી દીધો. તો ત્યાર પછી અત્યારે 2023માં આ સેવા શરૂ કરવામાં આવી છે. સુરક્ષા કારણોથી બંધ કરી દીધી હતી, ફરી પછી શરૂ કરી છે. બાકી શ્રીલંકા છે એ હિન્દ મહાસાગર રીમ એસોસિએશન એના નવો અધ્યક્ષ બન્યો છે. 23 થી 25 સુધી આનો અધ્યક્ષ રહેશે. અને એશિયન ગેમ્સમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમ છે બરાબર, તો એમણે શ્રીલંકાને ફાઇનલમાં હરાવીને એમાં ભારતની મહિલા ક્રિકેટ ટીમે ગોલ્ડ જીત્યો. મહિલા એશિયાઈ ચેમ્પિયન્સ ટ્રોફી 2023 એમાં શુભંકર કોણ બન્યું છે? સૌથી પહેલા તો મહિલા એશિયાઈ ચેમ્પિયન્સ ટ્રોફી છે બરાબર, એ હોકી સાથે સંકળાયેલી છે. તો એની પણ વાત કદાચ ક્વેશ્ચન પૂછે, મહિલા એશિયાઈ ચેમ્પિયન્સ ટ્રોફી કોની સાથે સંબંધિત છે? તો કે હોકી સાથે સંબંધિત છે. આમાં જે શુભંકર બન્યું છે એમનું નામ છે જુહી. ઓપ્શન સી આપણો આન્સર થશે. જુહી શું છે? તો કે એક પ્રકારનો હાથી છે બરાબર. તો ક્વેશ્ચનમાં એવું પણ આવે કે આ શુભંકરનું નામ જુહી રાખ્યું છે એ શું છે અથવા તો કયા પ્રાણીને દર્શાવે છે? તો એ હાથીને રજૂ કરે છે. તો અહીંયા મહિલા એશિયાઈ ચેમ્પિયન્સ ટ્રોફી છે એનું આયોજન ભારતમાં આ વખતે થઈ રહ્યું છે. ભારતમાં કઈ જગ્યાએ થાય છે? તો કે ઝારખંડના રાંચીમાં થઈ રહ્યું છે બરાબર. તો મહિલા એશિયાઈ ચેમ્પિયન્સ ટ્રોફી છે એનું શુભંકર છે એ જુહી રાખ્યું છે. જુહી એક હાથી છે. બાકી અત્યાર સુધીમાં 7મી આવૃત્તિ છે જેનું આયોજન થઈ રહ્યું છે. અને ભારતમાં આ 7માંથી સૌથી પહેલી વખત મહિલા એશિયાઈ ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન થઈ રહ્યું છે. તો ભારતમાં પહેલી વાર થાય છે, બાકી ઓલ ઓવર એકંદરે 7મી વખત થાય છે. લાસ્ટ ટાઈમ 2021માં કોરિયામાં આયોજન થયું હતું, એમાં વિજેતા જાપાન બનેલું. વંજીજમ આંતરરાષ્ટ્રીય બંદર, આના ઉપર આંતરરાષ્ટ્રીય પરિવહન સેવા શરૂઆત થઈ છે. તો આ કયા રાજ્યની અંદર આવેલું છે? કહેવાનું એટલું છે કે આ વંજીજમ આંતરરાષ્ટ્રીય બંદર ક્યાં આવેલું છે? તો આ કેરળ રાજ્યમાં આવેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર હશે. તો વંજીજમ ઇન્ટરનેશનલ બંદર છે આ કયા રાજ્યમાં છે? તો કે કેરળમાં છે. હાલમાં જ અહીંયા પરિવહન સેવાની શરૂઆત થઈ છે. સૌથી પહેલું જે જહાજ આવ્યું કયા દેશનું આવ્યું એવું પણ પૂછે, તો ચીનનું આવ્યું અને આનું સ્વાગત કરવામાં આવ્યું. આ જહાજનું નામ શું છે એવું પણ પૂછે, તો ઝેન હુઆ આ જહાજનું નામ છે. તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ નીચેનામાંથી કયા દિવસે પ્રથમ વખત છે વિશ્વ સ્લોથ રીચ
દિવસ છે એ ઉજવવામાં આવેલો છે. અત્યારે એકચ્યુઅલમાં આને બીજી વખત આપણે ઉજવી રહ્યા છીએ. પહેલી વખત છે ગયા વર્ષે 2022માં ઉજવાયેલો હતો. તો બીજી વખત છે વિશ્વ સ્લોથ રીચ દિવસ છે. આની ઉજવણી 12 ઓક્ટોબરે કરવામાં આવેલી હતી. આન્સર આવશે 12 ઓક્ટોબર. સૌથી પહેલી વખત આ દિવસ છે બરાબર એ 2022માં ઉજવવામાં આવેલો હતો. દર વર્ષે 12 ઓક્ટોબરે હવેથી વર્લ્ડ સ્લોથ બિયર ડે છે ઉજવવામાં આવશે. બિયર નો મિનિંગ અહીંયા રીચ થાય છે. બરાબર. બાકી સ્લોથ રીચ છે એની વસ્તી કયા કયા દેશોમાં જોવા મળે છે એવું પણ પૂછે. તો શ્રીલંકા, ભારત અને નેપાળ આ ત્રણેય દેશોમાં સ્લોથ રીચની વસ્તી જોવા મળે છે. જેમાંની 90% વસ્તી છે બરાબર એ આપણા ભારતમાં છે સ્લોથ રીચની. બરાબર. સ્લોથ રીચ છે એનું સાયન્ટિફિક નામ પણ છે બરાબર મેલુરસુસ યુર્સિનસ. તો આ એનું પૂરું નામ છે. અને હની રીચ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર. મધના ખૂબ શોખીન હોય તો એટલા માટે એને હની રીચ પણ કહેવાય છે. ઓકે. એના પછીનો ઇન્ટરનેશનલ સ્ટન્ટરિંગ અવેરનેસ ડે. આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો ઇન્ટરનેશનલ સ્ટન્ટરિંગ અવેરનેસ ડે છે આ 22 ઓક્ટોબરે ઉજવાય છે. આજે 22 ઓક્ટોબર છે. આજે ઇન્ટરનેશનલ સ્ટન્ટરિંગ અવેરનેસ ડે ની ઉજવણી કરવામાં આવે છે. સ્ટન્ટરિંગ એટલે કે અટકાઈને બોલતો હોય એવું. તો આવા પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો 22 ઓક્ટોબરે આ દિવસ ઉજવાય છે. સૌથી પહેલી વખત આ દિવસ 1998માં ઉજવવામાં આવ્યો હતો 22 ઓક્ટોબરે. થીમ આની છે વન સાઇઝ ડઝ નોટ ફિટ ઓલ. વન સાઇઝ ડઝ નોટ ફિટ ઓલ આ એની થીમ છે. થીમ છે પૂછી શકાય એવી થીમ છે. તો કદાચ પરીક્ષામાં આવી શકે છે. ઇન્ટરનેશનલ સ્ટન્ટરિંગ અવેરનેસ ડે 22 ઓક્ટોબર. હાલમાં G20ના સેન્ટ્રલ બેન્કોના ગવર્નરની 4મી બેઠકનું આયોજન કયા દેશમાં થયું? G20ની અધ્યક્ષતા અત્યારે ભારત પાસે છે, પણ આની જે ગવર્નરો છે એની 4મી બેઠક મોરોક્કોમાં થઈ હતી. તો આન્સર યાદ રાખજો, મોરોક્કો છે. હાલમાં જ કઈ બટાલિયન છે એને પ્રેસિડેન્ટ કલરથી સન્માનિત કરવામાં આવ્યું છે? અને આ પ્રકારની પ્રેસિડેન્ટ કલર મેળવનાર સૌથી ઓછી ઉંમરની બટાલિયન બની છે. તો નાગા રેજિમેન્ટ છે બરાબર. નાગા રેજિમેન્ટની 3જી બટાલિયન એને પ્રેસિડેન્ટ કલર મળ્યો છે. અને આની સ્થાપના ક્યારે થઈ હતી? આ 2009માં નાગા રેજિમેન્ટ બની હતી. હાલમાં જ ફિડે જુનિયર લેપિડ ચેસ ચેમ્પિયનશિપ એનું ટાઇટલ કોણે જીત્યું? આયોજન ક્યાં થયું પૂછે તો ઇટલીમાં. અને આનું ટાઇટલ જીત્યું છે રોનક સાધવાણીએ. ભારતીય વ્યક્તિ જીત્યું છે એટલે યાદ રાખીશું. મેરીલેબોન ક્રિકેટ ક્લબના નવા અધ્યક્ષ તરીકે કોની પસંદગી થઈ છે? તો કુમાર સાંગાકારા છે મેરીલેબોન ક્રિકેટ ક્લબના નવા અધ્યક્ષ બન્યા છે. તો યાદ રાખીશું કુમાર સાંગાકારા કયા દેશના ક્રિકેટ ખેલાડી છે? તો કે શ્રીલંકાના છે. કયા આઈઆઈટી દ્વારા ક્વોન્ટમ સમર્થિત હરિત હાઇડ્રોજન ઉત્પાદનની ટેકનોલોજી છે એ વિકસિત કરવામાં આવી છે? તો આઈઆઈટી BHU એ વિકસિત કરી છે. તો આન્સર આવશે આઈઆઈટી BHU. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ અને ઇકો માર્ક યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ અને ઇકો માર્ક આની શરૂઆત વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય કરી છે. હાલમાં જ ઈસરો અને વિજ્ઞાન ભારતી એમણે કયા રાજ્યમાં સ્પેસ ઓન વ્હીલ્સ કાર્યક્રમની શરૂઆત કરી? તો અરુણાચલ પ્રદેશમાં સ્પેસ ઓન વ્હીલ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઈસરો અને વિજ્ઞાન ભારતી બંને મળીને કર્યું છે. ભારતમાં ભૂતપૂર્વ ચૂંટણી કમિશનરનું નિધન થઈ ગયું છે. એમનું નામ શું છે? એમનું નામ છે MS ગિલ. એક MS સ્વામિનાથનનું પણ નિધન થયું હતું. એ હરિત ક્રાંતિના જનક તરીકે ઓળખાતા હતા બરાબર. અને બાકી હાલમાં ચૂંટણી કમિશનર કોણ છે? રાજીવ કુમાર. તો એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આ સાથે આપણો અહીંયા આજનો વિડીયો સમાપ્ત કરીએ, વિરામ લઈએ. મળશું આવતીકાલે 23મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.